હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે whipped ક્રીમ બનાવતા શીખીશું. ઘરે જ whipped ક્રીમ બનાવવી ખૂબ જ સરળ છે. આ whipped ક્રીમને તમે કેક બનાવવામાં, પેસ્ટ્રી બનાવવામાં, મિલ્કશેક બનાવવામાં, આઈસ્ક્રીમ બનાવવામાં કાં તો બીજું કોઈપણ ડિઝર્ટ બનાવવામાં યુઝ કરી શકો છો. તમે આ whipped ક્રીમને બનાવીને ફ્રીઝરમાં એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. ફક્ત 5 થી 7 જ મિનિટની અંદર આ ક્રીમ બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો whipped ક્રીમ બનાવવાનું શરૂ કરીએ. whipped ક્રીમ બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા રીચ બ્રાન્ડની સનવિપ લીધી છે, જે આ રીતે 1 કિલોના પેકેટમાં આવે છે અને એની પ્રાઇસ છે ₹150. તમે અહીંયા સનવિપની જગ્યાએ સ્ટાર વિપ, ટ્રોપોલાઇટ, ડિલાઇટ કે પછી અમૂલની જે રેડ કલરના પેકેટમાં મળે છે વિપિંગ ક્રીમ એ પણ યુઝ કરી શકો છો. હું જ્યારે આને માર્કેટથી ખરીદીને લાવી હતી ત્યારે મેં એને ઘરે આવીને તરત જ ફ્રીઝરમાં મૂકી દીધી હતી અને આજે જ્યારે મારે એને વિપ કરવાની છે તો મેં આ ક્રીમને ફ્રીઝરમાંથી 4 કલાક પહેલાં કાઢીને ફ્રીજમાં મૂકી દીધી હતી, જેથી એમાં કોઈ બરફ ના રહે. જામેલી ક્રીમમાંથી આપણે ક્યારેય whipped ક્રીમ નથી બનાવી શકતા. ક્રીમ એકદમ ઠંડી હોવી જોઈએ પણ જામેલી ના હોવી જોઈએ, એ વાતનું આપણે પૂરું ધ્યાન રાખવાનું છે. ગરમ કે રૂમ ટેમ્પરેચરની ક્રીમ ક્યારેય પણ whip નથી થઈ શકતી. તો હવે આપણે આને ખોલી લઈશું. આ ક્રીમને આપણે અહીંથી ખોલી લેવાની છે. આપણે આને ખોલવા માટે કોઈ ચપ્પુ કે કાતરનો ઉપયોગ કરવાની સહેજ પણ જરૂર નથી. અહીંયાથી એકદમ સરળતાથી ખુલી જશે. અત્યારે હું ફક્ત 1 કપ જેટલી જ ક્રીમ કાઢીશ અને એને whip કરીને બતાવીશ અને બાકીની ક્રીમને ફરીથી હું ફ્રીઝરમાં મૂકી દઈશ. એકવાર તમે આ પેકેટને ખોલશો તો તમારે 1 મહિનાની અંદર આને યુઝ કરી લેવાનું છે. તો આ જુઓ, આ રીતે લિક્વિડ ફોર્મમાં છે. 1 કપ જેટલી whipped ક્રીમ મેં કાઢી લીધી છે. આ 1 કિલોના પેકેટમાંથી તમે 4 થી 5 કેકને આરામથી ડેકોરેટ કરી શકો છો. હવે બાકી વધેલી જે ક્રીમ છે એને આપણે રબર બેન્ડ લગાવીને ફરીથી ફ્રીઝરમાં મૂકી દઈશું. ધ્યાન રાખવાનું છે કે એકવાર તમે આને ખોલી લીધું તો હવે તમારે આને ફ્રીઝરમાં આડું નથી રાખવાનું. ઊભું રાખીને જ આપણે એને ફ્રીઝરમાં મૂકશું. અને જો ફ્રીઝરમાં આ પેકેટને ઊભું રાખવાની જગ્યા ના હોય તો તમે બાકીની બધી જ ક્રીમને કોઈ એરટાઇટ કન્ટેનરમાં કાઢી લો અને એ ડબ્બાને તમે ફ્રીઝરમાં રાખી શકો છો. હવે આ ક્રીમને આપણે whip કરી લઈશું અને બાકીની ક્રીમને આપણે ફરીથી ફ્રીઝરમાં મૂકી દેવાની છે. ક્રીમને whip કરવા માટે મેં એક કાચનો બાઉલ લીધો છે અને એની નીચે એક મોટા સ્ટીલના બાઉલમાં મેં થોડાક બરફના ટુકડા અને ઠંડુ પાણી લીધું છે. ક્રીમને જ્યારે પણ તમે whip કરતા હોય ત્યારે બરફના ટુકડા નીચે રાખવાનું આપણે નથી ભૂલવાનું. બધી જ ક્રીમ આપણે આ બાઉલની અંદર લઈ લઈશું અને તમે જોઈ શકો છો કે આ લિક્વિડ ફોર્મમાં છે અને ઠંડી છે. ક્રીમ જામેલી ના હોવી જોઈએ, નહીં તો તમે ક્રીમને સારી રીતે whip નહીં કરી શકો. હવે મેં એક ઇલેક્ટ્રિક બીટર લઈ લીધું છે, એનાથી આપણે આ ક્રીમને whip કરી લઈશું. શરૂઆતમાં આપણે સ્પીડ ઓછી રાખીશું, એટલે કે શરૂઆતમાં હું 2ની સ્પીડ ઉપર એને whip કરીશ. સ્લો સ્પીડ ઉપર આપણે એને ફક્ત 2 મિનિટ માટે whip કરીશું તો એ સોફ્ટ પીકમાં આવી જશે અને પછી આપણે સ્પીડ વધારીને એને 3 થી 4 મિનિટ માટે whip કરીશું. ટોટલ આપણને 5 થી 7 જ મિનિટ લાગશે આટલી ક્રીમને whip કરવામાં. અને ધ્યાન રાખવાનું છે કે સિઝન ગમે તે હોય, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, આપણે બરફના ટુકડા નીચે બાઉલમાં રાખ્યા વગર ક્રીમને ક્યારેય પણ whip નથી કરવાની. બરફના ટુકડા રાખવાથી ક્રીમનું જે ટેમ્પરેચર છે એ બેલેન્સ રહે છે, તો ક્રીમ જલ્દી whip થઈ જાય છે. બે મિનિટ માટે સ્લો સ્પીડ ઉપર whip કર્યા પછી હવે તમે જોઈ શકો છો કે આપણી જે ક્રીમ છે એ સોફ્ટ પીકમાં આવી ગઈ છે, એટલે કે હજી સુધી એ પૂરી ગાઢી નથી થઈ. સોફ્ટ પીકમાંથી આપણે એને સ્ટીફ પીક્સમાં લાવવાની છે. હજી આપણે એને સ્પીડ વધારીને 3 થી 4 મિનિટ whip કરવી પડશે તો એ ટોટલી whip થઈ જશે અને એકદમ ગાઢી પણ થઈ જશે. હજી 3-4 મિનિટ whip કર્યા પછી આપણી ક્રીમ એકદમ ગાઢી થઈ ગઈ છે અને આ સ્ટીફ પીક્સમાં આવી ગઈ છે. તો હવે હું તમને બતાવું છું કે આ ક્રીમને ચેક કેવી રીતે કરવું. તો એક સ્પેચ્યુલાની મદદથી આપણે એને ચેક કરીશું. તો આપણે ગમે તેટલું એને નીચે પાડવાની કોશિશ કરીએ તો ક્રીમ નીચે પડશે નહીં, એ જ એની નિશાની છે. હજી બીજી પણ એક રીત છે એને ચેક કરવાની. તો આ બાઉલ છે એને આપણે ઉઠાવીને ઊંધો કરી દેવાનું છે. તો પહેલાં હું આને હટાવી દઉં છું. હવે આ બાઉલને આપણે ઊંધો કરી દઈશું તો એ નીચે પડશે નહીં ક્રીમ, એટલે આપણે સમજી લેવાનું કે આપણી ક્રીમ ખૂબ જ સરસ રીતે whip થઈ ગઈ છે. તમે જોઈ શકો છો સહેજ પણ નીચે નથી પડતી. હવે આ whip ક્રીમ યુઝ કરવા માટે તૈયાર છે. હવે મેં એક પાઇપિંગ બેગ લઈ લીધી છે, એની અંદર આપણે આ બનાવેલી ક્રીમને ફિલ કરી લઈશું. પાઇપિંગ બેગને આપણે એક ગ્લાસની અંદર આ રીતે મૂકીશું અને ક્રીમ ભરીશું તો ક્રીમ એકદમ ઇઝીલી તમે ભરી શકશો. આજે આપણે ક્રીમ whip કરી છે અને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને ફ્રીજમાં 4 થી 5 દિવસ સુધી રાખી શકો છો અને ફ્રીઝરમાં 15 દિવસ સુધી રાખી શકો છો. જ્યારે પણ હવે તમારે એને યુઝ કરવી હોય તો ફરીથી તમારે આને whip કરવાની બિલકુલ જરૂર નથી.
તો હવે આ ક્રીમમાંથી હું તમને બાઉલમાં ડિઝાઇન કરીને પણ બતાવી દઉં. પાઇપિંગ બેગની આગળ આપણે નોઝલ લગાવવાની છે. અહીંયા મેં સ્ટાર નોઝલ લીધી છે, તમે કોઈ પણ લઈ શકો છો. અત્યારે મારી પાસે કોઈ કેક બનાવેલી નથી, તો આ બાઉલની અંદર જ આ ક્રીમને હું આ રીતે ડિઝાઇન બનાવીને સર્વ કરું છું. નેક્સ્ટ વિડીયોમાં તમારી સાથે હું સ્ટ્રોબેરી કેકની રેસીપી શેર કરવાની છું, તો તમે મારો એ વિડીયો પણ ચોક્કસથી જોજો. આ whipped ક્રીમને તમે પાઇપિંગ બેગમાં આ રીતે ભરીને તમારી મનપસંદ નોઝલ લગાવીને કોઈ પણ ડિઝાઇન બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, રેડી છે આપણી whipped ક્રીમ. તમે આને કેક અને પેસ્ટ્રી ઉપર લગાવીને આઇસિંગ કરી શકો છો. whipped ક્રીમ બનાવવા માટે હંમેશા હેવી ક્રીમનો જ ઉપયોગ થાય છે, જેમાં ફેટ કન્ટેન્ટ 35%ની ઉપર હોય એ જ ક્રીમ સારી રીતે whip થઈ શકે છે. અને ક્રીમ આપણે ઠંડી જ લેવાની છે, તો એ સરસ whip થઈ જશે. જો તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.